गुड मॉर्निंग विद्यार्थी मित्रों, अगाउ आपणे बंने चित्रकारो कवि गुरु रविशंकर महाराज वगैरे विषे आपणे जोई गया। हवे आपणे राजा रवि वर्मा विषे जाणीशुं। धोरण 8 ની અંદર પાઠ 7 ની અંદર આધુનિક ભારતમાં કલા અને એની અંદર આપણે આજે રાજા રવિ વર્મા વિશે જાણીશું। આપણે અગાઉના વિડિયોમાં શૈલીઓ ચિત્રકલાની શૈલીઓ વિશે જાણી ગયા છીએ। અન્ય ચિત્રકારો ગુજરાતના અને ભારતના નામાંકિત ચિત્રકારો વિશેની પણ આપણે માહિતી મેળવી છે। હવે આપણે રાજા રવિ વર્મા એના વિશે આપણે જાણીશું। તો રાજા રવિ વર્માનો જન્મ ઈસવી સન 1848 માં કેરળ રાજ્યના કિલિમુન્નર ગામમાં થયો હતો। જે કેરળ રાજ્ય છે એનું કિલિમુન્નર ગામ છે એની અંદર રાજા રવિ વર્માનો જન્મ થયો હતો। તેઓ રાજા રવિ વર્મા તરીકે ઓળખાય છે કારણ કે તેઓ રાજવી પરિવારમાં જન્મ્યા હોવાથી તેઓ રાજા રવિ વર્મા તરીકે ખ્યાતિ પામેલા છે અથવા તો ઓળખાય છે। તેઓએ શ્રી રામાસ્વામી નાયડુ, થિયોડર જેન્સન અને રાજવી કુટુંબમાંથી આવતા જે યુરોપિયન મહેમાનો છે કલાકારો પાસેથી એમણે એટલે કે રાજા રવિ વર્માએ કલાનું શિક્ષણ અને માર્ગદર્શન મેળવ્યું છે। તો રાજા રવિ વર્મા એ રાજવી કુટુંબમાં જે આ યુરોપિયન ચિત્રશૈલી એટલે કે યુરોપિયન મહેમાનો પણ ચિત્રકારો પાસેથી આ રાજા રવિ વર્માએ પોતે પોતાનું શિક્ષણ મેળવ્યું છે અને આ રીતે પોતે આગવી ચિત્રશૈલી વિકસાવી હતી। તો તેમના ચિત્ર એ વાસ્તવદર્શી છે। તેમના ચિત્રોની અંદર વ્યક્તિગત ચિત્રો તૈયાર કરવામાં તેમની સિદ્ધિ છે, રાજા રવિ વર્માની સિદ્ધિ એ અનન્ય હતી। તો રાજા રવિ વર્માના ચિત્રોની અંદર આપણને ભાવને બદલે ટેકનિકનું પ્રાધાન્ય વિશેષ પ્રમાણમાં જોવા મળે છે। તો તેમને પૌરાણિક જે ધર્મ ગ્રંથો અને સાંસ્કૃતિક સાહિત્યમાં આલેખિત પ્રસંગો જેવા પાત્રોને ધ્યાનમાં રાખીને તૈયાર કરેલા ચિત્રો એની અંદર કઈ ચિત્રો છે એ ખૂબ જ પ્રશંસા પામ્યા છે। તે ચિત્રોમાં એટલે કે વિરાટનો દરબાર, ઉર્વશી, શાકુંતલ જે ગંગા અવતરણ અને પોશ જે પોર્ટ્રેટ ઓફ લેડી વગેરે ચિત્રો એમના મુખ્ય હતા। કયા કયા ચિત્રો હતા? તો વિરાટનો દરબાર, અવતરણ અને ગંગા અવતરણ, ઉર્વશી, શાકુંતલ અને પોર્ટ્રેટ ઓફ લેડી વગેરે ચિત્રો એમના મુખ્ય હતા। આમ રવિ વર્માએ ઈસવી સન 1894માં મુંબઈની અંદર પણ એક ઘાટો પોપરમાં એક લિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ શરૂ કર્યું હતું। એ લિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસની અંદર એમણે છાપવામાં આવેલા જે હિન્દુ દેવી દેવતાઓના ચિત્રો હતા અને તેને સામાન્ય કિંમતની અંદર કે કારણે સામાન્ય લોકો પણ એ ચિત્રોની કિંમત એ સામાન્ય હતી તેથી સામાન્ય લોકો પણ તેને ખરીદી શકતા હતા, હિન્દુ દેવી દેવતાઓના ચિત્રો હતા। હવે વડોદરાના મહારાજ સયાજી ગાયકવાડ અને ભાવનગરના જે રાજા છે એમણે આ રાજા રવિ વર્માને નિયંત્રણ આપ્યું। નિમંત્રણ આપીને એમણે પોતે રાજકુટુંબના કેટલાક ચિત્રો છે એ તૈયાર કરાવ્યા હતા। તો તેમના ચિત્રો છે એ ત્રિવેન્દ્રમ સંગ્રહાલયમાં, વડોદરાની ફતેરામ આર્ટ ગેલેરીમાં અને ભાવનગરના દરબારની અંદર આજે પણ આપણે રાજા રવિ વર્માના ચિત્રો સંગ્રહાયેલા છે। તો આર્ટ ગેલેરી અને ભાવનગરના દરબારમાં આ રાજા રવિ વર્માએ જે કે સયાજીરાવ ગાયકવાડ અને ભાવનગરના રાજાએ જે નિમંત્રણ આપીને ચિત્રો રાજ પરિવારના બનાવ્યા હતા એ આજે પણ સંગ્રહાયેલા આપણને જોવા મળે છે। તો બ્રિટિશ સરકારે રાજા રવિ વર્માને કેસર હિંદનો કિતાબ આપીને તેમને સન્માનિત કર્યા છે। આમ તેઓ કલાના રાજા અને દેશની એક અમૂલ્ય ધારારો હતા અને તેમણે પોતે ચિત્રશૈલીમાં ઘણું એવું પોતાનું ચિત્રકલામાં પોતાનું ઘણું યોગદાન આપ્યું છે કારણ કે તેમના ચિત્રો વાસ્તવદર્શી હતા, તેઓ ભાવને બદલે તેમના ચિત્રોમાં
પિકનિક નું ઘણું જ મહત્વ હતું કારણ કે તેને પ્રાધાન્ય આપેલું છે. આમ રાજા રવિવર્માનો જન્મ ક્યાં થયો હતો? તો ઈસવીસન 1848 માં કેરળના કિલિમુન્નર ગામમાં એક રાજવી પરિવારમાં થયો હોવાથી રાજા રવિવર્મા તરીકે તેઓ જાણીતા છે. તો આપણે રાજા રવિવર્મા વિશે જોયું. હવે આપણે રવિન્દ્રનાથ ટાગોર અને અવિન્દ્રનાથ વિશે હવે પછીના વિડીયોમાં જોઈશું.